રક્ષાબંધનનો તહેવાર આવતા જ અલગ અલગ સંસ્થાઓ દ્વારા રક્ષાબંધનની ઉજવણી કરાઈ છે। ત્યારે સુરતના યુવા ગ્રુપ દ્વારા ફૂલોની રાખડી બનાવવામાં આવી। યુવાનો દ્વારા ફૂલોની મદદથી રાખડી આકારની રંગોળી બનાવવામાં આવી અને વડાપ્રધાન મોદીના ફોટોને તેની પર મૂકીને અને તિલક કરાયું। જે રીતે બહેન પોતાના ભાઈને રાખડી બાંધીને શુભ આશીષ આપે છે, તેવી જ રીતે યુવાનોએ પીએમ નરેન્દ્ર મોદીને શુભેચ્છા પાઠવી। કે રક્ષાબંધનનો તહેવાર છે, દરેક વખતે રાખડી બાંધીને ઉજવાય છે। આ વખતે કઈ રીતે અનોખી તમે ઉજવી રહ્યા છો? અમે આ વખતે કંઈક યુનિક કરેલું છે। અમારા ગરબા ક્લાસીસમાં મારું ગરબા ક્લાસીસ છે નવરાત્રી દોઢિયા ક્લાસીસ, એટલે અમે રંગોલીથી ફ્લાવરથી રંગોલી બનાવી છે નરેન્દ્ર મોદીને ફોટોવાળી, અને બધી બહેનો આવી છે અને નરેન્દ્ર મોદીને અમે ક્લાસીસમાં આયોજન રાખેલું કે આ વખતે નવી રક્ષાબંધન આપણે કરીએ। અહીંયા તો બધા બાંધીએ છીએ રાખડી, તો આ વખતે અમે એવું વિચાર્યું કે નરેન્દ્ર મોદી છે જે આપણા માટે બહુ બધું કરે છે, તો અમે સ્પેશિયલ એના માટે રાખડી બનાવી છે અને આ રાખડી અમે એને સમર્પિત કરવાના છીએ। ભાઈ પ્રત્યે ખૂબ જ સાચી આસ્થા હોય અને તેનો ભાઈ દરેક ક્ષેત્રે આગળ વધે તેવી ચોક્કસ તે મનોકામના કરતી હોય, એમ 125 કરોડ જનતા કે જે પોતાના મોટા ભાઈ સમાન નરેન્દ્રભાઈ મોદી કે જે દેશની ગાથા આગળ વધારી રહ્યા છે અને દેશ પ્રદેશમાં ઇન્ડિયાનું નામ વિજય બનાવી રહ્યા છે, તો આજે દરેક ઘરની બહેનો પોતાના ભાઈને તો શુભેચ્છા પાઠવી જ રહી છે, સાથોસાથ નરેન્દ્ર મોદીને પણ વિજય ભવનના આશીર્વાદ આપી રહી છે। નરેન્દ્ર મોદી છે એ 125 કરોડ વ્યક્તિના ઘણા બધા કામ કર્યા છે, હજુ આગળ પણ કરશે। એટલે આ અમારા જે નવરાત્રી ક્લાસીસનો વધારે ટાર્ગેટ તો હું એમ કહી શકું કે એ નરેન્દ્ર મોદીને ભાઈ તરીકે અમારી રાખડી અમે સમર્પિત કરીએ।